મિત્રો આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ ચટાકેદાર મસાલેદાર અને સ્વાદથી ભરપૂર મસાલા પાઉં। જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં? શિલ્પા की ગુજરાતી રસોઈમાં બધાયનું સ્વાગત કરું છું। તો ચાલો આપણે આજે મસાલા પાઉં બનાવવાના છે તેની આપણે શરૂઆત કરી દઈએ। મસાલા પાઉં માટે મેં એટલા નંગ પાઉં લીધા છે, જે મિની પાઉં આવે છે અને આપણે અંદર તૂટી ફૂટી ફ્લેવર વાળા લીધા છે। તમે આની જગ્યાએ ગમે જીરાવાળા ખજૂર આંબલીની ચટણી હમણાં બનાવીને તૈયાર કરી છે। બીજા આપણા જે બધાય મસાલા છે, જે ધાણા ભાજી છે, પછી સેવ છે, દાડમના બી છે, આ વઘાર માટે તેલ છે, મેં એટલા બટેટા બાફીને રાખ્યા છે, તેનો આપણે મસાલો બનાવવાના છીએ। ટમેટા છે, ધાણા જીરું, ઝીણી ડુંગળી, પછી તીખી ચટણી બનાવી છે। આ મસાલા બી પણ મેં ઘરે જ તૈયાર કર્યા છે, ચટણી અને નિમક। અને આપણે લીલી ચટણી માટે મેં આમાં બધું એડ કરીને રાખ્યું છે। આપણે ખાલી મિક્સરમાં ક્રશ જ કરવાનું છે। જે આદુનો ટુકડા છે, પછી આપણા મોરા બી છે, ફોદીનાના પાન છે, ધાણા ભાજી છે, ને બીજા આપણા બધા આમાં નિમક અને ખાંડ। તો આપણે પહેલાં ફોદીના ધાણા ભાજીની લીલી ચટણી પહેલાં તૈયાર કરી લઈએ। તો આપણે આ લીલી ચટણી બનાવવાની છે તે આપણે મિક્સર જારમાં બધું એડ કરી દઈએ, જેથી આપણે લીલી ચટણી બનાવીએ। આપણે ખાલી ફટાફટ જ આ મસાલા પાઉંનો નાસ્તો છે તૈયાર થઈ જાય। તો આપણા ચટણીમાં આપણે એટલું મોરું દહીં છે તે આમાં ઉમેરી દઈએ। આછું કરી નાખ્યું છે મેં, જેથી આપણી ચટણી એકદમ સરસ ઢીલી થાય। હવે આપણે આને ક્રશ કરી લઈએ। આપણે જોઈ લઈએ આપણી ચટણી બની ગઈ છે। હવે આપણે બટેટા છે તેને આપણે માવો કરી દઈએ, કે જેથી આપણે આનો વઘાર કરવાનો છે, એટલે પહેલાં આપણે આનો માવો બનાવી નાખીએ। બટેકાના માવા માટે આપણે આમાં 2 ચમચી જેટલો વઘાર કરવા માટે તેલ આપણે એડ કરી દઈએ। આપણે આ તેલ થઈ ગઈ છે, તેમાં આપણે આ ચપટી જેટલું હિંગ ઉમેરી દઈએ અને હવે આપણો માવો છે તે વઘાર નાખીએ। આમાં સ્વાદ અનુસાર નિમક એડ કરીશું। અડધી ચમચી જેટલી આપણે આમાં ચટણી ઉમેરીશું। અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરીશું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું। અને હવે આપણે આને સરસ મિક્સ કરી લઈએ। હવે આપણે ઉપરથી થોડી ધાણા ભાજી એડ કરીશું અને આપણે જે તીખી ચટણી બનાવી છે તે આમાં એડ કરીશું, અડધી ચમચી જેટલી, કે જેથી આમાં સરસ તીખાશ બેસી જાય। અને ઉપરથી ટોસમાં બાળકોને ચટણી ઓછી ભાવતી હોય એટલા માટે મેં આમાં એડ કરી દીધી છે। તો આપણો મસાલો વઘારાઈ ગયો છે। આપણે આને પ્લેટમાં લઈ અને 2 થી 3 મિનિટ સુધી પહેલાં ઠરવા દઈએ। આપણો આ મસાલો છે તે ઠંડો થઈ ગયો છે। હવે આપણે પાઉંનું સ્ટફિંગ ઉપર હવે બનાવીએ। પહેલાં પાઉં છે તે આપણે ખજૂર આંબલીની ચટણીમાં પહેલાં ડીપ કરવાનું છે અને ખાલી એકાદી સેકન્ડમાં જ કરી લેવાનું છે, બહુ નથી રહેવા દેવાનું, નહીંતર જે આપણા ટોસ્ટ છે તે ક્રન્ચી ના રહે એટલા માટે। તો આપણે આ ચટણીમાં ડીપ કરી લીધા છે। હવે આપણે આના ઉપર જે બટેકાનો માવો આપણે બનાવ્યો છે તે આપણે આમાં એનું લેયર કરી લઈએ। આપણે આમાં આ તીખી ચટણી છે તે ફોદીના ધાણા ભાજી મરચાંવાળી તે આપણે આમાં લગાવી દઈએ। તો આપણે તીખી ચટણી છે તે આમાં લગાવી દઈએ। તો તમારા ઘરમાં જેવી રીતના ટેસ્ટી ખવાતું હોય એવી રીતના તમે એનો ઉપયોગ કરી શકો। જે આપણે આવા લસણવાળી છે તે આપણે મૂકી દઈએ। હવે આપણે ઉપરથી ડુંગળી એડ કરીશું। આપણે ઉપરથી ટમેટા એડ કરીશું। હવે આપણે મસાલા બી એડ કરીશું। જે ઉપરથી આપણે સેવ એડ કરીશું। હવે આપણે દાડમના બી, મેં દાડમના બી મારા ઘરે હતું એટલે મેં એનો ઉપયોગ કર્યો છે। તમે આપણે ઉપરથી તૂટી ફૂટીનું ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગે છે, તો તમે એ પણ ઉપયોગ કરી શકો। અને હવે આપણે આમાં થોડી ધાણા ભાજી। મિત્રો આપણા કલરફુલ મસાલા પાઉં સરસ બનીને રેડી થઈ ગયા છે। તો તમે આ જોઈને જ બધાને મોઢામાં પાણી આવી જાય તેવા સરસ ટેસ્ટી એકદમ ચટાકેદાર મસાલેદાર ખાટા મીઠા અને તીખા બન્યા છે, જે બધાને પસંદ આવશે। તો જે લોકોને મારા મસાલા પાઉં પસંદ આવે તે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારી
નવી રેસીપી જોવા મળે. બીજી રેસીપી સાથે મળશું, ત્યાં સુધી બધાય આવજો.